કુતરા કહેવાય કે કેવું છે માં કીધું છે ને કે બાડો બોલવો લીલો લંગડો જે ઘેર પુત્ર ન હોય ને બાપ એ ઘર હાથે રાંધવાના હોય ઈ મારા બાપ આલાને આખે અંધાપો માથા માથે ભગરિયું નટુ આવી ગઈ બહાર પણ હવા સર માથા પણ બાપ આપણી સમાજની મારી પાસે જે દુઃખ હોય ને તે દેવી હામો વર્તો આવે હો કે હે મારા બાપ હબલાની દેવી પણ એવો સમય બનો ને બાપ મારા બાપ હબલાની દેવી ગાદી માથે વિરાજમાન થઈ ગઈ મારા બાપ આલાને વાતની ખબર પડે કે ભાઈઓ એ દેવીનો જગત ને સોસે લાઈને બાજુ મારા દુઃખની વાત કરું અને ધીમા ધીમા હાથમાં લાકડી લઈ અને મારી માં કરમાઈ દોરી અને હાલી નીકળે હાલો મારા હસડા શાયર ને મુનાવી જેમ કરીએ હાથની કરજો મારા શાયર પે ઢાલુડા લાગે છે કરીના હે મારા હસડા શાયર ને મેકીને જવાય મારા શાયર વિના આપણે ઉઘાડા થઈ જાશું મારા બાપ મોના હતા ને બાપ ही शायर पे जाता आता है બીડી ની જગ્યાએ માથે મારા બાપ મોનાનો નંબર ભાગ્યો હોય છે હે મારી માં મારા બાપ હબલાની દેવી જોઈજો હો બાવન વીઘાના બગીચાની માલ પર કોઈ નંબર ઝાડો નીકળી જાય કોઈ નબળું ફૂલડું નીકળી જાય ફૂલડા નીકળવા દેતી નહીં કારણ કે મારા બાપ ભીખલાના બસડાજી હતા ને બીડીની જગ્યાએ માથે જ્યારે મારા બાપ ભીખા માથે દુઃખ પડવાનું હોય છે ને બાપ કેવતમાં કીધું છે કર્મે લીખા કીર્તાર સઠીના સુકે નહીં હુનર કરો હજાર આખિર આડા આવે જગત સાકારા દઈ દે બાપ કોઈ ધણી નો મને બાપ દિશી નથી ઉસો આવતી લે રાજુભાઈ દેવી સિવાય કોઈ ધણી નો થાય અને તેદી બાપ નાભી માંથી અવાજ કરે કે હે મારો ઘરનો રખલિયો ખબર છે ને તને આ નંબર બસડાનો એક દિને સમય ધણી તે ઉભી નતો હે મારા માં કોના વજુ ખાતી બોલ્યું પાડી છે પણ જ્યારે હવા બોલનો સમય થાય મારી નાય તો હતી બાપ પણ કોઈ વસ્તી નહોતી હો મારી નાય તો પણ મારી નાય તો કોક હંસડા રૂપી હોય હો સાયલ લેડિયું થોડી ઉંમરમાં ઘરેની જેણા જેણા માની હણી વાપર્યો મારો બાપ મોનિયો જીના જીના બસડા 100 મહિનાના ભુવા બનાવેલા એક હાથમાં શરીને બીજા હાથમાં વસવેલી લઈ દેવીની ઢાકરીએ જ્યારે આવીને ઉભો રહી જાય પણ મારી નાયત કોક હોય ને બાપ મારી નાયતના દુઃખ ન જોયા મારી નાયતનું આહુડું હોય ને જોઈ ન કે મારી આ મોનિયો નંબર બની ગયો પણ તુંય નંબર બની ગઈ લે લે આ નંબર હાથમાં મુઠ્ઠી કર ઉભો ખા કારણ જગતની માલપા બાપ એકલ માણસ હોય ને એને કોઈ જોર હોય દેવી સિવાય નો હોય ભાઈનું જોર નો હોય હગાનું જોર કોનું જોર દેખાડું હે જ્યારે દુઃખ પડે ને ત્યારે દેવી સાંભળે બાપ દુઃખ તો બધાય માથે પડે છે પણ બાપ જ્યારે ધર્મ જ્યારે દુઃખ દેવા ઊભું થાય ને ત્યારે મનખાથી સહાય નથી થતો પણ મારા બાપ મોની અને હોશિયારો ટપોરો માર્યો મારી નાઈ કે હે મારી દેવી અજગાયું માતા તારી નાઈ તો છે
પણ તારી વસ્તી કોઈ દેખાતી નથી તેથી મારા બાપ ભીખાની દેવી મારા બાપ મોટાની દેવી આવી ઉભી થઈ ગઈ ખમા ખમા મારા મોનિયા માથે મારા બાપ અગલાની દેવી આપે આવી અને વાર્તા મારી કે હે મારી નાય મને અગલાની દેવીને મને હું તપોનો મારો તો બાબરની ગાલો બગીચો નો રસાવું તો મને રણની દેવી મને આલાના દામની દેવીને મને તાજ પરછોડી હો મના યગદી મારા બાપ આલો મરી Bani khani yani soyu jindari पर बाप दुख कोने पीड़ा केवाय जिगिरे बाप पाडो बोगड़ो के लंगड़ो जिगिर पुत्र नो होय ने बाप दीवार केडी जोते धबक अंधारा होय 50-40 વર્ષની ઉંમર થઈ ગઈ મારા બાપ આલાની આખે અંધાપો ને શેર માટીની ભોયટું હતી બાપ મારી માં કરમાય ગામની માલપાથી રોટલાનો બટકો માંગી ભીખી મારા બાપ આલાને ખવાડતી દેવો કીધું ગુનો સમય બાપ આપણી હૈયાની માલપા લઈને બાપ આપણી આંખમાંથી આહુડા પડી જાય ઝૂંપડાની માલપા જીવન ગુજારવું કરે ભાઈ જાદુ હતું હગુ જાદુ હતું પણ મારા બાપ આલાને આંખે અંધાપો શેર માટીની ખોટ નહીં જ્યારે દેવી જમવા ઉતરી બાપ જેમ મારા બાપ રાજડાને મીઠા ફડાકની માલિપા મારા બાપ રાજડો અને મારી માં લખડી જેમ હાલી નીકળતી બાપ હોડી વાળીએ હાથમાં આંગળી દોલેલી મારી માં કરમાઈના હાથમાં લીખાયું ગોપરું હે ગામની માલિપાથી માંગી ભીખી જી પૈસા છે આ બાપ અને દેવીનું બોકડીયું લઈ અને દેવીના મઠના ફળિયા અમે ઊભું રાખ્યું પણ બાપ ભાઈઓ હોય ને બાપ ભાઈઓ કરે ને એવું કોઈ ન કરે જગતની માલપા બાપ ભાઈઓ લઈએ ને તો રાજ આપી દે અને બાપ જેનું કોઈ ન હોય ને બાપ ભાઈ મારો બાપ આલો અને મારી માં કરમાઈ જ્યારે મઠના ફળિયાની માલપા આવી ઊભી રહી પ્રભાતમાં સમય રંગતિયા તાવડા મેલાય અને મારો બાપ આલો જ્યારે બાપ ધુરિયા પોકાર કરવા કેવો રંગ હશે કેવો સમય હશે કે માં હું તો આખે આંધળો છું પણ તું આંધળી નથી કદાચ હું તો યોજાય હું તો વિશ્વાસી છું પણ મારા આલિયાનું નામ નહીં રે અને તેથી બાપ ગામમાંની માલપા બાપ જકારો મારો બાપ આલ્યો આંખમાંથી દળ આહુડાનું ધારું વહી ગઈ અને રણની માલપા જાય હાલી નીકળે ને બાપ હાલતા મારો બાપ આંખમાંથી આહુડાની ધારું વહી ગઈ મારો બાપ આલો રધન માનતો તેથી મારી માં કરમાઈને શેઠે શું લાગી બાપ અને તેથી મારી માં કરમાએ કેવો ટપોરો માર્યો કેવું મેણું માર્યું છે કે હે આંધળિયા તારા ભાઈઓએ તને મેલો તું આંધળો છો અને કઈ દે ગણપણ તું દીકરા માંગવા આવ્યો
તારા ભાઈ તો તારા નો થયા પણ તારી દેવી તારી નો થઈ જાય અને તેથી મારા બાપ હારીઓ વંદન કરે કે હે મારી દેવી કદાચ રણની માલકા મારા આલિયાનો કોઈ ધરી બનતી હોય અને મારે આખેથી જે અંધાપો જાતીને મારી શીર માટીની ખોટ ભાગતી હોય ને મારી દેવીના ભાણા માલવી એનો ભાગલો આપો યાર અને તેથી રણની કરમાઈને ધાંડની લઈ મારી માં રણની દેવી આવી ઉભી રહી ગઈ ખમા ખમા મારા આલિયા શું કરવાને રોજ હે હું રણની દેવી હજી બેઠી છું જા બાપ એક લાડે હાથ નીકળ્યા તેથી પાછી પડી જાવ ને તો મને રણની દેવીના નામના સાડિયા બાંધજો હોય